માઇક્રોસોફ્ટ વર્ડમાં ઇમોજી કેવી રીતે તૈયાર કરી શકાય એના વિશે વાત કરીએ તો સૌથી પહેલા કોલમ લેવાની અને આવી રીતે સ્ટાર્ટ કરવાના, ફરીથી કોલમ લેવાની અને બંધ કરો, ફરીથી કોલમ લેવાની અને ફરીથી કોલમ લેવાનું, આવી રીતે તમે જુદા જુદા ઇમોજી તૈયાર કરી શકો. કંટ્રોલ પ્લસ થી પણ અલ્ટર પ્લસ થી પણ તમે કરી શકો. અત્યારે મેં જે ઇમોજી કર્યા એ ફરીથી કરીને બતાવું. કોલન અને શરૂ, કોલન અને જે પ્લસ અને માઇનસ જે 0 વાળું છે ને શરૂઆત ને કોલમ, એને કોલન સાથે કરવાનું છે. કેવી રીતે? તો પહેલા કોલન કરો અને પછી કાઉન્સ શરૂ અને કાઉન્સ પૂરો, એટલે તમારે આવી રીતે કરી શકો. થેન્ક યુ.